नमस्कार विद्यार्थी मित्रों, विडियो नंबर 5 लेक्चर नंबर 5 एनी अंदर हूँ तमने इक्विटी जवाबदारी आधारित एक दाखलो समझावीश। हवे मित्रों उदाहरण नंबर चौथो जे छे ए आ इक्विटी जवाबदारी आधारित एक उदाहरण छे, जेनी अंदर बधाज हेडिंगो तैयार आपेला छे। अने तैयार हेडिंग होवाथी आपणे शुं करवानुं तो के फॉर्मेट आखो बेठो पहेला उतारी देवुं, इक्विटी जवाबदारी बाजुनुं फॉर्मेट आखो बेठो उतारी अने आंकड़ा योग्य स्थाने लखी अने एनो सरवाळो करीने बार लखी अने टोटल करी नाखू। आ छे उदाहरण नंबर चौथो। ज्यारे उदाहरण पांच छे थोड़ुंक वधारे विस्तृत समजूती साथे आपेलुं छे अने थोड़ुंक अघरुं छे उदाहरण चार नी तुलनामां, एटले हुं तमने उदाहरण पांच जे छे एनी समज आपुं छुं। अपने शुं माहिती आपी छे ध्यान रखशो। नीचेनी बाकीओ सान लिमिटेडना चोपड़ामांथी तारीख 31/3/17 रोज लेवामां आवी छे, 31/3/17 रोज लेवामां आवी छे। तेना आधारे शुं आगळ कीधुं छे आपणने, 31/3/17 रोज लेवामां आवी छे। आ बाकीओ परथी कंपनी द्वारा 2013 ना परिशिष्ट 3 अनुसार पाका सर्वेयाने इक्विटी अने जवाबदारी दर्शावतुं पत्रक तैयार करो। आपणे शुं तैयार करवानुं छे तो इक्विटी अने जवाबदारी दर्शावतुं पत्रक तैयार करवानुं छे। पछी आपणे आगळ जोईए तो आपणने माहिती जे आपी छे, माहितीमां शुं आपेलुं छे तो माहितीनी अंदर 26,000 इक्विटी शेर दरेक रुपया 10 नो देवा, 26,000 इक्विटी शेर दरेक रुपया 10 नो देवा 2,60,000। आ एक विगत आपी छे, आ इक्विटी शेर ए शेर मूड़ीनी अंदर आवशे। चार पछी बीजी वस्तु छे, 9% बैंक ऑफ बरोडानी लोन। बैंकनी जे लोन होय એ જનરલી લાંબા ગાળા માટેની હોય એટલે બેંક લોન ક્યાં આવશે, તો બેંક લોન આવશે લાંબા ગાળાના ઉછીના નાણા જ્યાં હશે ત્યાં બેંક લોન આવશે। ઇક્વિટી શેર એમાં શેમાં આવશે તો જ્યાં શેર મૂડીનું હેડિંગ છે શેર મૂડી ત્યાં ઇક્વિટી શેર આવશે। ત્યાર પછી આગળની વિગત આવે છે સૂચિત ડિવિડન્ડ, તો સૂચિત ડિવિડન્ડ ક્યાં આવશે, સૂચિત ડિવિડન્ડ અને કરવેરાની જોગવાઈ આ બે વસ્તુ આવશે ટૂંકા ગાળાની જોગવાઈની અંદર સૂચિત ડિવિડન્ડ આવે। ચાર પછી આવે છે દેવી હુંડી શેમાં આવશે, દેવી હુંડી આવશે વેપારી દેવા જ્યાં હશે ત્યાં દેવી હુંડી આવશે। ચાર પછી વધારો નફા નુકસાન પત્રક મુજબ વધારો અને નફો કહેવાય, આ નફો ક્યાં આવશે તો અનામત અને વધારાના શીર્ષકની અંદર આવશે। ચાર પછી પ્રોવિડન્ટ ફંડ ક્યાં આવશે, તો પ્રોવિડન્ટ ફંડ આવશે લાંબા ગાળાની જોગવાઈ જ્યાં હશે ત્યાં આવશે પ્રોવિડન્ટ ફંડ। ચાર પછી બેંક ઓવરડ્રાફ્ટ શેમાં આવશે, તો બેંક ઓવરડ્રાફ્ટ આવશે ટૂંકા ગાળાના ઓછીના નાણા હશે ત્યાં બેંક ઓવરડ્રાફ્ટ આવશે। અને છેલ્લી વિગત છે ચૂકવવા બાકી પગાર આવશે અન્ય ચાલુ જવાબદારીની અંદર આવશે ચૂકવવાનો બાકી પગાર। મિત્રો આટલું આપણે દાખલો આવે એટલે પહેલાં આટલું નક્કી કરી લેવાનું કે કઈ વસ્તુ ક્યાં આવે છે। જો આપણે ફોર્મેટ વ્યવસ્થિત પાકા કર્યા હોય તો આ વસ્તુ તરત જ આપણને આવડી શકે। આટલું થઈ ગયા પછી હવે આપણે હેડિંગ આપી અને ખાના તૈયાર કરશું। આપણે સાન લિમિટેડનું પાકું સરવૈયું કીધું છે, સાન લિમિટેડનું 31/3/17 રોજનું પાકું સરવૈયાની ઇક્વિટી અને જવાબદારી બાજુ તૈયાર કરવાની છે। તો આપણે લખશું અહીંયા તારીખના ખાનામાં બરાબર ઉદાહરણ નંબર 5 સાન લિમિટેડનું તારીખ 31/3/17ના રોજનું ઇક્વિટી અને જવાબદારી દર્શાવતું પાકું સરવૈયું
इक्विटी अने जवाबदारी दर्शावतो पाको सर्वेयो। हवे पाका सर्वेनो मित्रों फॉर्मेट आपेलो छे, ए फॉर्मेट आपणे बेठू लखवानो छे। मैं तमने जे हमणा समजाव्यो ए प्रमाणे इक्विटी अने जवाबदारी आ पाका सर्वेनी मुख्य बाजू कहेवाय। एमां त्रण हेडिंग आवे, एक शेरहोल्डरोना भंडोळो, जेमां बे वस्तु आवशे शेर मूडी अने अनामत वधारो, बीजी वस्तु आवशे बिनचालू जवाबदारी, एमां त्रण वस्तु आवशे लांबा गाळाना उछीना नाणा, अन्य लांबा गाळानी जवाबदारी अने लांबा गाळानी जोगवाई। चार पछी आवशे चालू जवाबदारी, एमां चार वस्तु आवशे टूंका गाळाना उछीना नाणा, वेपारी देवा, अन्य चालू जवाबदारी अने टूंका गाळानी जोगवाई। आवी रीते चार त्रण हेडिंगो मुख्य छे, शेरहोल्डरोना भंडोळो, बिनचालू जवाबदारी अने चालू जवाबदारी। तो आखू आ फॉर्मेट आपणे लखीने पहेला तैयार करी नाखो, आखू लखी नाखो। रकम माटेना बे खाना राखवा, पहेलू खानू विगतनू छे, ત્યાર પછી અહીંયા નાનું એવું ખાનું છે, એ નોંધ નંબરનું ખાનું છે, એમાં આપણે કાંઈ લખવાનું આવશે નહીં। પછી રકમ માટેના બે ખાના રાખવા, એક અંદરનું ખાનું અને એક બહારનું ખાનું। હવે એ લોકોએ આપણને જે રકમ આપી છે એ રકમના આધારે આપણે આંકડા યોગ્ય સ્થાને લખશું અને ત્યાર પછી એનો આપણે સરવાળો કરીને બહાર કાઢી નાખશું। તમે રકમની અંદર જોઈ શકો, સૌથી પહેલી વિગત આવે છે 26,000 ઇક્વિટી શેર, દરેક રૂપિયા 10 નો તેવા 2,60,000। તો ઇક્વિટી શેર શેમાં આવે, તો શેર મૂડી જ્યાં છે ત્યાં ઇક્વિટી શેર આવશે। એટલે શેર મૂડીની બાજુમાં ઇક્વિટી શેર એવું લખવું અને રકમ બધી પહેલા ખાનામાં જ હમણાં લખવી, 2,60,000 ઇક્વિટી શેર, 2,60,000। ત્યાર પછી બીજી વિગત આવે છે ઇક્વિટી શેર પછી 9% બેંક ઓફ બરોડાની લોન, લોન બધી આવશે લાંબા ગાળાના ઉછીના નાણામાં, એ રકમ છે 50,000। તો લાંબા ગાળાના ઉછીના નાણા છે, ત્યાં કૌંસમાં આપણે લખશું બેંક લોન। ક્યારેક આપણને એ લોકોએ તૈયાર હેડિંગ જ આપી દીધું હોય આવું, તો કૌંસમાં લખવાની જરૂર નથી, પણ હેડિંગ તૈયાર ન આપ્યું હોય તો આપણે કૌંસમાં લખવાનું કે આ લાંબા ગાળાના ઉછીના નાણાંની અંદર બેંક લોન રહેલી છે। બેંક લોન એ લોકોએ આપણને આપી છે 50,000। બેંક લોન પછી આપણે આગળ વધીએ, ત્રીજી વિગત છે સૂચિત ડિવિડન્ડ, એ શેમાં આવશે? તો સૂચિત ડિવિડન્ડ આવશે ટૂંકા ગાળાની જોગવાઈની અંદર આવશે, સૂચિત ડિવિડન્ડ ટૂંકા ગાળાની જોગવાઈમાં, અને એ છે 18,000 રૂપિયા। તો જ્યાં આપણે ટૂંકા ગાળાની જોગવાઈ લખી છે ત્યાં લખશું સૂચિત ડિવિડન્ડ, ટૂંકા ગાળાની જોગવાઈ છે ત્યાં લખશું સૂચિત ડિવિડન્ડ, સૂચિત ડિવિડન્ડ આપેલું છે 18,000 રૂપિયા, એટલે રકમના ખાનામાં 18,000 સૂચિત ડિવિડન્ડ। પછી આગળની વિગત આવે છે દેવી હુંડી, દેવી હુંડી છે 10,000 રૂપિયા, જ્યાં વેપારી દેવા છે ત્યાં દેવી હુંડી આવે, એટલે વેપારી દેવામાં આપણે લખવાની દેવી હુંડી, દેવી હુંડી આપેલી છે 10,000 રૂપિયા, દેવી હુંડી 10,000। ચાર પછી આપણે આગળ વધીએ, દેવી હુંડી પછી કઈ વસ્તુ આપેલું છે? તો નફા નુકસાન પત્રકનો વધારો, જેને કહેવાય નફો, એ અનામત અને વધારાની અંદર આવશે 50,000। તો જ્યાં આપણે અનામત વધારો છે ત્યાં લખશું નફા નુકસાન પત્રક, નફા નુકસાન પત્રકનો વધારો 50,000। ત્યાર પછીની વિગત આવે છે પ્રોવિડન્ટ ફંડ, એ આવશે લાંબા ગાળાની જોગવાઈની અંદર આવશે 70,000। તો જ્યાં લાંબા ગાળાની જોગવાઈ છે ત્યાં લખશું પ્રોવિડન્ટ ફંડ અને રકમ લખશું 70,000 પ્રોવિડન્ટ ફંડ। પછી આગળની વિગત આવે છે બેંક ઓવરડ્રાફ્ટ, એ આવશે ટૂંકા ગાળાના ઓછીના નાણાં છે એમાં 17,000 આવશે, ટૂંકા ગાળાના ઓછીના નાણાં એમાં બેંક ઓવર ડ્રાફ્ટ ને રકમ આવશે 17,000। ચાર પછી આગળની વિગત આવે છે ચૂકવવા બાકી પગાર, અન્ય ચાલુ જવાબદારીની અંદર આવશે 30,000 રૂપિયા। તો અન્ય ચાલુ જવાબદારી છે ત્યાં આપણે લખશું ચૂકવવા બાકી પગાર,
અને રકમ છે 30,000। તો આ રીતે મિત્રો જેટલી વિગતો એ લોકોએ આપણને આપી હતી એ વિગતો આપણે નમૂનો લખી અને એમાં યોગ્ય સ્થાને લખી દીધું। હવે આમાં ત્રણ હેડિંગમાં એક વચ્ચેનો આંકડો નથી આવ્યો એટલે ત્યાં डेस करी दी थी। हवे आजे बे आंकड़ा छे एनु टोटल अहीं 50,000 ની બાજુમાં બહાર લખો એ થશે 3,10,000। બરાબર બે આંકડાનો ટોટલ 3,10,000। એવી રીતે અહીંયા 50,000 અને 70,000 આ બે આંકડાનો ટોટલ અહીંયા બહાર લખાશે 1,20,000 1,20,000। ચાર પછી 17,000 10,000 30,000 અને 18,000 આ ચાર આંકડા જે છે એનું ટોટલ અહીંયા બહાર લખાશે 75,000। હવે આ 3,10,000 વત્તા 1,20,000 વત્તા 75,000 એનું ટોટલ થશે 5,05,000 5,05,000। આ થયું इक्विटी अने जवाबदारी बाजू एटले के पाका सर्वे ने मूड़ी देवा बाजू तमने समझावी योग्य स्थाने आंकड़ा लखी अने त्रण आंकड़ा ज बारना खाना में लखवाना आवशे। एक शेरहोल्डरोना भंडोळो एक हेडिंग छे शेरहोल्डरोना भंडोळो एटले एनो एक आंकड़ो बहार निकळशे। बिनचालू जवाबदारी एनो एक आंकड़ो बहार निकळशे अने चालू जवाबदारी एनो एक आंकड़ो बारना खाना में लखाशे। कोई जगह मानी लो कि आंकड़ा न आपेला होय तो डेश करवो पण आपणे एटलू याद राखवू कि आपणे क्रममां फॉर्मेट याद राखशू तो ए वधारे सरळ रहेशे। एटले कोई पण दाखलो आपणे गणवानो होय इक्विटी जवाबदारी बाजू तैयार करवानी कीधी होय के पछी आखू पाकू सर्वे तैयार करवानुं कीधुं होय पण आटली वस्तु आपणे क्रममां याद राखवी पड़शे। तो आ विडियोनी अंदर मित्रों मैं तमने आटलू समझाव्युं इक्विटी अने जवाबदारी बाजू। बीजा वीडियो नी अंदर हवे पछी हूँ तमने मिलकत बाजू समझावीश।